नमस्कार, मॉर्निंग न्यूज में आपनु स्वागत छे। शुरुआत करिए बुलेटिन मुख्य समाचारों थी। प्रथम वक्त आयोजित 5मी वैश्विक साइबर स्पेस कॉन्फ्रेंस नु नवी दिल्ली में प्रधानमंत्री नरेंद्र मोदी करशे उद्घाटन। सतत विकासशील सुरक्षित दुनिया अने साइबर स्पेस ए छे सम्मेलन नी थीम। 124 देशों ना आईटी निष्णातो लेशे भाग। 15मा नाणापंचनी रचना ने केन्द्रीय कैबिनेटनी सैद्धांतिक मंजूरी। सर्वोच्च अदालत अने वडी अदालतोना न्यायाधीशोना वेतन वधारानो प्रस्ताव पण मंजूर। महिला कल्याण में जनभागीदारी सुनिश्चित करने प्रधानमंत्री महिला शक्ति केन्द्रों की स्थापना ने लीली झंडी। बंधारणीय मर्यादा की अंदर पाटीदार और अन्य समाज ने अनामत आपती कांग्रेस की फॉर्म्यूला मंजूर होवानु जणावे छे हार्दिक पटेल। 27% ओबीसी अनामत थी अलग हशे आ अनामत, जो कि कांग्रेस द्वारा आ मुद्दे स्पष्ट वलण नहीं। भाजपा अग्रणी नीतिन पटेले समाज ने गैरमार्गे दौरवानो तथा भागलावादी राजकारण रमवानो हार्दिक पर कर्यो आक्षेप। पाटीदार अनामत आंदोलन ने कांग्रेस नो दोरी संचार होवानी वात खुली गई होवानु जणाव्यु। 27% ओबीसी में पाटीदारों ने अनामत नी प्राथमिक मांग थी राह भूल्यो हार्दिक। रमत जगत में भारत माटे खुशखबर। भारतीय महिला बॉक्सरोए विश्व महिला बॉक्सिंग में 7 मेडलों कर्या पाक्का। भारतीय बैडमिंटन स्टार खिलाड़ी पीवी सिंधु और साइना नेहवाल नो हांगकांग ओपन बैडमिंटन चैंपियनशिप में बीजा राउंड में प्रवेश। समाचार विगतवार। दुनिया की सौथी मोटी साइबर स्पेस कॉन्फ्रेंस आज थी नवी दिल्ली में योजाई छे। भारत में प्रथम वक्त आयोजित आ सम्मेलन में विश्वना आईटी निष्णातों और आईटी थी जोड़ायेल व्यक्तिओ भाग लेशे। प्रधानमंत्री नरेन्द्र मोदी आ सम्मेलन नु उद्घाटन करशे। श्रीलंकाना प्रधानमंत्री पण आ प्रसंगे हाजर रहेशे। बे दिवसना सम्मेलन दरमियान साइबर स्पेस थी जोड़ायेल नवी टेक्नोलॉजी चर्चा की साथ साथ साइबर सुरक्षा और साइबर डिप्लोमसी पर विचारणा थशे। साइबर स्पेस सम्मेलन दरमियान डिजिटल विकास ने वधारवामां आवशे। साथे ज सम्मेलन माध्यम थी सुरक्षित साइबर सुरक्षित दुनिया अने साइबर विकसित दुनिया नो संदेश आपवामां आवशे। केन्द्रीय कैबिनेट की बैठक में देश में 15मू नाणापंच रचवानो अगत्यनो निर्णय लेवामां आव्यो हतो, तेमज आतंकवाद सामे लड़वा रशिया साथेनी समझूतीने पण मंजूरी आपवामां आवी हती। गईकाले मळेली केन्द्रीय कैबिनेटनी बैठक में घणा अगत्यना निर्णयों लेवामां आव्या हता। आ निर्णयों अंगे केन्द्रीय मंत्री अरुण जेटली तथा रविशंकर प्रसादे जणाव्युं हतुं कि कैबिनेटे सुप्रीम कोर्ट तथा हाईकोर्टना न्यायाधीशोना वेतन वधारा सुधाराने पण मंजूरी आपी छे। आ निर्णयथी सुप्रीम कोर्टना 31 तथा हाईकोर्टना 1,079 जजने फायदो थशे। बैठक में महिला कल्याण में जनभागीदारी प्रधानमंत्री महिला शक्ति केन्द्रों की स्थापना ने केन्द्रीय मंत्रिमंडले मंजूरी आपी हती। प्रेफरेंस फाइनलाइज करना और ये निर्णय लेना कि उसको एस्टैब्लिश करना है, आज कैबिनेट ने उसको अप्रूव किया है। इसका अलग अलग कदम ये होगा कि फाइनेंस कमीशन दैट इज द पर्सनल कि कौन उसके मेंबर्स और चेयरपर्सन होंगे ये नोटिफाई होंगे और फिर वो फाइनेंस कमीशन ऑपरेट करना आरंभ करेगा। So the cabinet today decided to establish the 15th finance commission and finalize its terms of reference itself. હવામાંથી જમીન ઉપર વાર કરતી ભારતીય સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ બ્રહ્મોસનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું। પ્રધાનમંત્રીએ આ અંગે સમગ્ર ટીમને અભિનંદન પાઠવીને તેમના આ કાર્યને બિરદાવ્યું હતું। संरक्षण मंत्री निर्मला सीतारमणे पण डीआरडीओ तथा ब्रह्मोस टीम ने ऐतिहासिक सफलता माटे ट्वीट करीने अभिनंदन पाठव्या हता। प्रथमवार भारतीय वायुसेनाना सुखोई 30 MKI युद्ध विमान द्वारा ब्रह्मोसनु परीक्षण करवामां आव्युं हतुं। आ साथे ज भारत एवो देश बन्यो छे के जेनी पासे जमीन समुद्र तथा हवामांथी वार करती क्रूज मिसाइल होय। अवाजनी गति करता पण 3 गणी वधारे गतिथी हुमलो करती ब्रह्मोस मिसाइल बंगाळनी खाड़ीमां तेना लक्ष्यने भेदवामां सफल रही हती। सुखोई फाइटर जेट द्वारा मिसाइलना सफल परीक्षणने एक अद्भुत संयोजन गणवामां आवी रह्युं छे। आ मिसाइल दूरथी ज अंडरग्राउंड परमाणु बंकरो तथा समुद्र उपर उड़ता एरक्राफ्टने सरळताथी निशान बनावी शके छे।
જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી મહેબૂબા મુફતીએ પ્રથમ વખત પથ્થરમારાના આરોપી યુવાનો પર કેસ પાછો ખેંચવા જણાવ્યું છે. મહેબૂબાએ ટ્વીટ કરીને જણાવ્યું છે કે આ નિર્ણય આરોપી યુવાનો અને તેમના પરિવાર માટે આશાનું એક કિરણ છે. કેન્દ્રના વિશેષ પ્રતિનિધિ દિનેશ્વર શર્માની સલાહ ઉપર વિચારણા કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. મહેબૂબાએ જણાવ્યું છે કે વિશ્વાસ મેળવવાનું આ પગલું કેન્દ્ર સરકારની સતત શાંતિ માટેની પ્રક્રિયાનો એક ભાગ છે. ગઈકાલે હાર્દિક પટેલ અને નીતિનભાઈ પટેલના પરસ્પરના આક્ષેપો અને પ્રતિઆક્ષેપોએ નક્કી કરી દીધું છે કે ચૂંટણીમાં પાટીદાર ફેક્ટર ચાવીરૂપ ભૂમિકા ભજવશે. આ અને અન્ય તમામ ચૂંટણીલક્ષી ખબરો મેળવીએ અમારા ખાસ અહેવાલ ચૂંટણી હલચલમાં. ગુજરાત ચૂંટણીમાં આવ્યો નવો વળાંક. હાર્દિક પટેલ ખુલીને કોંગ્રેસના સપોર્ટમાં. હાર્દિકે બંધારણની કલમ આર્ટિકલ 31C, 5(4) અને 16(4) હવાલો આપી જણાવ્યું કે કોંગ્રેસ તેમના ચૂંટણી ઢંઢેરામાં આ મુદ્દાઓને કરશે સમાવેશ. તો વધુમાં હાર્દિકે જણાવ્યું કે સુવર્ણ આયોગની રચના પણ કોંગ્રેસના મેનિફેસ્ટોમાં ભાગ રહેશે. આજે અનામતની જે વાત છે મેનિફેસ્ટોમાં રાખવાની, તમામ ફોર્મ્યુલા મારા થ્રુ અને કપિલ સિબ્બલ થ્રુ એ પાર્ટીને આપવામાં આવી છે કે ખાલી મેનિફેસ્ટો કહેવા પૂરતો નહીં, સોલ્યુશન સાથેનો મેનિફેસ્ટો હોવો જોઈએ. એવું નહીં કે અમે પાટીદાર સમાજ અનામત આપીશું એવી રીતે નહીં, આખો ડેટા સાથે લખવું પડશે કે આવી રીતે અનામત આપીશું. હાર્દિકે કોંગ્રેસની ફોર્મ્યુલા સ્વીકારતા કોંગ્રેસના નેતા કપિલ સિબ્બલે વ્યક્ત કરી ખુશી, પરંતુ આ ફોર્મ્યુલા પર કોંગ્રેસ દ્વારા કોઈ પણ પ્રકારનો સ્પષ્ટ ખુલાસો નહીં. ભાજપ અગ્રણી નીતિન પટેલે કર્યો હાર્દિક પર વળતો પ્રહાર. આંદોલન વખતે 27% ઓબીસીમાં પાટીદારોને અનામતની પ્રાથમિક માગથી રાહ ભૂલ્યો હાર્દિક. સમાજને ગેરમાર્ગે દોરવાનો હાર્દિક ઉપર આક્ષેપ. પાટીદાર અનામત આંદોલનને કોંગ્રેસનો દોરી સંચાર હોવાની ખુલી ગઈ વાત. પાટીદાર સમાજની નહીં પરંતુ કોંગ્રેસની ભાષા બોલતા હોવાનો હાર્દિક પર નીતિન પટેલનો આક્ષેપ. પહેલી વખત એક કાગળ વાંચ્યો, એ કાગળ હાર્દિકે લખેલું નથી. જે સોદાબાજી થઈ છે એ સોદાબાજીના ભાગરૂપે એને જે સ્ક્રિપ્ટ પત્ર કોંગ્રેસ તરફથી આપવામાં આવ્યો છે એ પત્ર આજે એને વાંચ્યો છે. સુરત જિલ્લાની લિંબાયત બેઠક માટે સૌથી વધુ 42 ફોર્મ ભરાયા અને નવસારીના ગણદેવી બેઠક પર સૌથી ઓછા 5 ઉમેદવારીપત્ર ભરાયા. જનવિકલ્પ મોરચે પ્રથમ તબક્કા માટે 69 ઉમેદવારોને મેદાને ઉતારશે, સાથે જ અન્ય સ્વતંત્ર 5 ઉમેદવારોને સમર્થન આપવાનું જણાવતા શંકરસિંહ વાઘેલા. હમારે 69 ઓન ધી ટ્રેક્ટર સિમ્બોલ, 5 દૂસરે 74 ફર્સ્ટ ફેઝ મેં હમારે સાથ હૈ લિસ્ટ આપકો દિયા જાયેગા. શંકરસિંહ વાઘેલાએ ચૂંટણી ઢંઢેરામાં પારદર્શક વહીવટ સાથે ભ્રષ્ટાચારને નાથવાનો સંકલ્પ કર્યો, તો ખેતીને ઉદ્યોગનો દરજ્જો આપી ખેડૂતને રાજ્યના વિકાસનો લાભ મળશે તેવી કરી જાહેરાત. મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે રાજકોટ પશ્ચિમમાંથી ચૂંટણી લડી રહેલા કોંગ્રેસના ઇન્દ્રનીલ રાજગુરૂના ઉમેદવારીપત્રને લઈને ધમાલ. ફોર્મ રદ થયાની અફવાના પગલે કોંગ્રેસ કાર્યકરોની ધમાલ. ચૂંટણી અધિકારીની સ્પષ્ટતા બાદ મામલો પડ્યો થાળે. પાટણ જિલ્લાના ગુજરાતની ચૂંટણીમાં પાટીદાર અનામતનો મુદ્દો ચાવીરૂપ બની રહેવાનું સ્પષ્ટ થતાં ભાજપા અને હાર્દિક પટેલ વચ્ચે રીતસરની તૂતું મેમે થઈ. હાર્દિક પટેલે કોંગ્રેસની અનામત ફોર્મ્યુલા સ્વીકાર્ય હોવાનું જાહેર કરતાની સાથે જ નાયબ મુખ્યમંત્રીએ હાર્દિક પર વિભાજનનું રાજકારણ રમવાનો આક્ષેપ મૂક્યો. હાર્દિકે સ્પષ્ટપણે જણાવ્યું કે તે આગામી 2.5 વર્ષ સુધી રાજકારણમાં નહીં પ્રવેશે, પરંતુ પાટીદારને અનામત અપાવવા મુદ્દે કોંગ્રેસના સમર્થનને લઈને તેણે કોંગ્રેસને ખુલ્લો ટેકો જાહેર કર્યો. એણે દાવો કર્યો કે પાટીદાર અને અન્યોને અનામતની એની માગણી માટેની કોંગ્રેસની ફોર્મ્યુલાને કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં સ્થાન મળશે. ઓબીસી સમકક્ષ લાભ મળે એના માટેની તમામ ફોર્મ્યુલા હાઈકમાન્ડના આદેશ અનુસાર, તમામ જે બંધારણીય જ્ઞાની માણસો હોય, વકીલો હોય, ઓબીસી કમિશનની અંદર કોઈક સેક્રેટરી હોય, કોઈ પ્રમુખ હોય, પૂર્વ જજો હોય, એ તમામને સાથે રાખીને અમને ફોર્મ્યુલા આપી છે. હાર્દિકની પત્રકાર પરિષદ પૂરી થયાના તુરંત બાદ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે કોંગ્રેસ અને હાર્દિક પર પાટીદારને ગેરમાર્ગે દોરવાનો તથા વિભાજનનું રાજકારણ રમવાનો આક્ષેપ કર્યો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટ કરી દીધું છે કે 50%થી વધુ અનામત શક્ય નથી. નીતિન પટેલ પત્રકાર પરિષદ સંબોધી રહ્યા હતા ત્યારે જ હાર્દિકે ટ્વીટ કરી જણાવ્યું કે નીતિન પટેલ પાટીદાર સમાજને મૂર્ખ કહી રહ્યા છે. નીતિન પટેલે હાર્દિકની આ ટ્વીટની મીડિયા સેન્ટર ખાતે જ પ્રતિક્રિયા આપી. મૂર્ખાઓએ દરખાસ્ત આપી
અને મૂર્ખાઓએ દરખાસ્ત સ્વીકારી. મૂર્ખાઓ દરખાસ્ત આપનાર પણ એવા છે કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ શું, સુપ્રીમ કોર્ટના આદેશ શું, સુપ્રીમ કોર્ટની નવ જજોની જે બેચ જે ઇન્દિરા સાહનીના કેસમાં સ્પષ્ટ ચુકાદો આપ્યો છે કે આખા દેશમાં કોઈ પણ રાજ્યમાં હવે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ નામે 50% કરતા વધુ અનામત આપી શકાશે નહીં. પાટીદાર મુદ્દે ઝંપલાવતા કપિલ સિબ્બલે ખાતરી આપતા જણાવ્યું કે કોંગ્રેસ હાર્દિકની માગણીઓ પર ધ્યાન આપશે. હાર્દિકના કોંગ્રેસ ફોર્મ્યુલાના સ્વીકાર પર તેમણે ખુશી વ્યક્ત કરી. ગુજરાતના રાજકારણમાં આક્ષેપો પ્રતિ આક્ષેપો ચરમસીમાએ પહોંચ્યા છે. એક વાત સ્પષ્ટ છે કે આવનારા દિવસોમાં પાટીદાર અનામતનો મુદ્દો ભાજપા અને કોંગ્રેસ બંને માટે લોઢાના ચણા ચાવવા બરાબર બની રહેવાનો છે. કોંગ્રેસ માટે પણ હાર્દિક સાથે કામ પાર પાડવાનું સરળ નહીં રહે, કારણ કે કોંગ્રેસના વિઝન ડોક્યુમેન્ટમાં અનામત પ્રસ્તાવ કેટલો મજબૂત છે એ નક્કી કરશે કે કોંગ્રેસ અને હાર્દિક કેટલા નજીક છે. ઇલેક્શન ડેસ્કનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. હાર્દિક પટેલ સમગ્ર પાટીદાર સમાજનું પ્રતિનિધિત્વ કરતો હોવાનો દાવો કરે છે, ત્યારે અનામત અંગે પાટીદાર યુવાનો શું માને છે તેની માહિતી મેળવી અમારા સંવાદદાતા અરૂણ શર્માએ. आरक्षण के मुद्दे पर और भी पास आ गए हैं, लेकिन जो हार्दिक ने फॉर्मूला जो एक्सेप्ट किया है कांग्रेस का, क्या वो पाटीदार समाज जो है पटेल लोग हैं गुजरात के अंदर, क्या उनको मान्य है, क्या कुछ उनकी प्रतिक्रिया, उनको जानने की कोशिश करते हैं. आपसे समझना चाहेंगे सबसे पहले आशीष जी कि जो फॉर्मूला दिया गया है कि कॉन्स्टिट्यूशन के अलावा जो 50% से ऊपर दिया जाएगा आरक्षण की बात की जा रही है, ये आपको मान्य है, क्या पॉसिबल आपको लग रहा है? हमको जितना भी नॉलेज है उसके हिसाब से लगता है कि ये 50% के ऊपर की जो बात है वो कॉन्स्टिट्यूशन के हिसाब से मिल ही नहीं सकता आरक्षण. आपको लगता है कि ये हार्दिक और कांग्रेस की सिर्फ सीट को लेकर के जो बात चल रही उसी को लेकर के, या आपको लगता है कि वाकई में आरक्षण गुजरात में पाटीदारों को मिलेगा? देखिए, ऐसे गुजराती मैं कहना चाहूंगा कि गुजरात के अंदर जो हमारे पाटीदार समाज के लोग है वो काफी सुखी है, ठीक है. और दूसरी बात, आरक्षण अकॉर्डिंग टू कॉन्स्टिट्यूशन आप 50% से ज्यादा आरक्षण नहीं दे सकते. जब संविधान उस चीज को मना कर रहा है तो हार्दिक पटेल कौन होता है और कांग्रेस पार्टी कौन होती है पाटीदारों को आरक्षण देने वाली? हार्दिक पटेल जी ने जो बताया था कि कांग्रेस ने आर्टिकल 31 के हिसाब से, मैं गुजरात के पाटीदार समाज और सारे भारत के जितने भी पाटीदार उनको बताना चाहूंगा, आर्टिकल 31 1972 में रद्द किया गया है. अगर आरक्षण वो नहीं दे पाएगा तो आरक्षण मिलेगा कैसे, क्योंकि पाटीदार समाज तो चाहता है उन्हें आरक्षण मिले, तो कैसे मिलेगा? 49% तो ऑलरेडी हो चुका है, वो आपको क्या लग रहा है किस तरह से फॉर्मूला निकलेगा फिर? साहब, मैं भी पाटीदार आदमी हूँ, मेरे को भी मालूम है कि मेरे को आरक्षण मिलने वाला नहीं है. हार्दिक कुछ भी करे तो भी हार्दिक को भी मालूम है कि आरक्षण मिलने वाला नहीं है, 50% से ऊपर आरक्षण मिलने वाला भी नहीं है. तो हार्दिक जो कुछ बोल रहा है, अभी वो EBC जो दिया था पाटीदार के लिए, भारतीय जनता पार्टी ने जो दिया था वो उसको लॉलीपॉप गिनता था, तो अभी ये भी लॉलीपॉप ही देने वाला है. રમત જગતની ખુશખબર, ભારતના 7 બોક્સરોએ શ્રેષ્ઠ પ્રદર્શન કરી આઈબા વિશ્વ મહિલા બોક્સિંગમાં સેમીફાઇનલમાં પહોંચીને દેશ માટે 7 મેડલો પાકા કરી લીધા છે. આ સ્પર્ધા ગુવાહાટીમાં ચાલી રહી છે. તો હોંગકોંગ ઓપન સુપર સિરીઝમાં ભારતની પીવી સિંધુએ જીત મેળવી છે. પ્રથમ રાઉન્ડમાં સિંધુએ સ્થાનિક ખેલાડી લેંગ યુટ યીને 21-18 21-10 હાર આપી છે. તે પહેલા સાયના નહેવાલે ડેનમાર્કની મેટ પાઉલ સેનને 21-19 21-21 હાર આપી હતી, જેથી બંનેએ બીજા રાઉન્ડમાં પ્રવેશ મેળવી લીધો છે. આ સાથે મોર્નિંગ ન્યૂઝ સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.